મિત્રો અંકિત વાજા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે આ વિડીયોની અંદર હું તમને શરદી ઉધરસ અને જે આપણે વાગેલું હોય ઘા હોય એને રૂઝાવવા માટે અથવા તો એની દવા કઈ રીતે કરી શકાય એના વિશે વાત કરવાનો છું। મિત્રો જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને છેલ્લે સુધી જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી શકે અને તમારા મિત્રો અને સંબંધીઓ સુધી પણ આ શેર કરજો। મિત્રો આજે આ વિડીયોની અંદર હું તમને વાત કરવાનો છું હળદર વિશે। જે આપણે હળદર ખાવામાં યુઝ કરીએ છીએ એ જ હળદર વિશે વાત કરવાનો છું। મિત્રો અત્યારે આ ઉપાયની અંદર આપણે જે સુકાયેલી હળદર હોય છે એ લેવાની છે અને એના નાના ટુકડા કરી અને એને દળી લેવાની છે। તમે ખાયણી દસ્તાથી એને ખાંડી અને ચૂર્ણ પણ બનાવી શકો છો અને જે લોકો પાસે ઘંટી છે તો ઘંટીમાં પણ પડે દળી શકે છે અને ચૂર્ણ બનાવી શકે છે। મિત્રો હવે આ જે ચૂર્ણ છે એનો ઉપયોગ કઈ રીતે કરી શકાય તો કે હળદરના ચૂર્ણનું સેવન જો તમે કરો તો શરદી ઉધરસમાં તમને ખૂબ જ રાહત મળશે। 1 ચમચી હળદરનું ચૂર્ણ 1 કપ ગરમ દૂધમાં અથવા તો મધ સાથે જો તમે લેશો તો પણ તમને શરદી અને ઉધરસ મટી જશે। અને બીજી વધારાની વાત કરું કે હળદરના ચૂર્ણને જો તમે ઘા ઉપર લગાવશો તો ઘા પણ રૂઝાઈ જશે અને તમને ખૂબ જ ફાયદો થશે। તો મિત્રો આ વિડીયોમાં જે તમને માહિતી આપી છે કે હળદરને તમે ચૂર્ણ બનાવી અને અલગ અલગ રીતે ઉપયોગમાં લેશો તો તમને શરદી ઉધરસ અને ઘા જેવી સમસ્યામાં રાહત મળશે। આશા રાખું છું કે મિત્રો આ વિડીયોમાં જે તમને માહિતી આપી છે એ ઉપયોગમાં આવશે। તો વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ।